નમસ્તે મિત્રો, આજે આપણે એસવાય બીકોમ સેમ 3 ટેક્સેશનનું ચેપ્ટર મૂડી નફો જેનો આપણે આજે બીજો ભાગ જોઈશું, જેમાં આપણે મૂડી નફાના પ્રકારો જોવાના છે મિત્રો. તો મિત્રો, મૂડી નફાના બે પ્રકાર છે. એક તો લાંબા ગાળાનો મૂડી નફો અને બીજું ટૂંકા ગાળાનો મૂડી નફો. તો મિત્રો, લાંબા ગાળાનો મૂડી નફો એટલે શું? તો કે જે લાંબા ગાળાની મિલકતો છે, લાંબા ગાળાની મૂડી મિલકતો, કઈ મિલકતો? મૂડી મિલકતો. એ લાંબા ગાળાની મૂડી મિલકતો વેચતા જે નફો થશે તેને લાંબા ગાળાનો મૂડી નફો કહેવાશે. અને ટૂંકા ગાળાનો મૂડી નફો એટલે કે ટૂંકા ગાળાની જે મૂડી મિલકતો છે એને વેચતા જે મૂડી નફો થશે તેને આપણે ટૂંકા ગાળાનો મૂડી નફો કહીશું. તો મિત્રો, લાંબા ગાળાની મૂડી મિલકત કોને કહેવાશે અને ટૂંકા ગાળાની મૂડી મિલકત કોને કહેવાશે તે પણ જાણવું જરૂરી બને છે મિત્રો. તો સૌપ્રથમ તો આપણે લાંબા ગાળાની મૂડી મિલકત કોને કહીશું અને ટૂંકા ગાળાની મૂડી મિલકત કોને કહીશું તે જોઈએ મિત્રો. તો સૌપ્રથમ અહીંયા આપણે 12 માસ. તો મિત્રો, 12 માસ એટલે શું? તો કે જે કર ભરનાર શખ્સ છે એ કર ભરનાર શખ્સ 12 માસ સુધી કોઈ પણ મૂડી મિલકત છે એને પોતાની પાસે ધારણ કરેલી રાખે. 12 માસ સુધી પોતાની પાસે ધારણ કરેલી રાખે એટલે કે 12 માસ સુધી એ મૂડી મિલકત વેચશે નહીં. 12 માસ પછી મૂડી મિલકત વેચશે તો તેને લાંબા ગાળાની મૂડી મિલકત કહેવાય. અને જો કર ભરનાર જે શખ્સ છે એ મૂડી મિલકત છે એને 12 માસની અંદર એટલે 12 માસ કરતાં ઓછા સમયગાળામાં જ વેચી નાખે તો એ ટૂંકા ગાળાની મૂડી મિલકત કહેવાય. તો મિત્રો, 12 માસ છે એ અમુક મિલકતને લાગુ પડશે. કઈ મિલકતને 12 માસ લાગુ પડશે તો તે જોઈએ. સૌપ્રથમ તો છે નોંધાયેલા શેર અને ડિબેન્ચર. જો મિત્રો, કર ભરનાર શખ્સ છે એ નોંધાયેલા શેર કે ડિબેન્ચર પોતાની પાસે 12 માસ સુધી ધારણ કરી રાખશે તો તે લાંબા ગાળાની મૂડી મિલકત ગણાશે. એટલે કે 12 માસ બાદ તે નોંધાયેલા શેર કે ડિબેન્ચર વેચશે તો તે લાંબા ગાળાની મૂડી મિલકત ગણાશે. પરંતુ મિત્રો, જો તે નોંધાયેલા શેર અને ડિબેન્ચર 12 માસની પહેલાં જ વેચી નાખશે, કર ભરનાર શખ્સ 12 માસની પહેલાં જ વેચી નાખશે તો નોંધાયેલા શેર અને ડિબેન્ચર એ ટૂંકા ગાળાની મૂડી મિલકત ગણાશે. એટલે કે ટૂંકા ગાળાની મૂડી મિલકત ગણાશે. તેવી રીતે છે બીજું ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડના યુનિટ. ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડના યુનિટ. પછી ઝીરો કૂપન બોન્ડ. ત્યારબાદ આવે છે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના યુનિટ. આ જે 4 પ્રકારની જે આપણને મૂડી મિલકતો છે મિત્રો, એ 4 પ્રકારની મૂડી મિલકતોને 12 માસનો સમયગાળો લાગુ પડશે. જો આ 4 પ્રકારની મૂડી મિલકત કર ભરનાર શખ્સ પોતાની પાસે 12 માસ કે તેથી વધુ સમયગાળા સુધી પોતાની પાસે ધારણ કરેલી રાખશે તો આ તમામ મૂડી મિલકત લાંબા ગાળાની મૂડી મિલકત ગણાશે. અને જો 12 માસ સુધી ના ધારણ કરી શકે તો એ તમામ મૂડી મિલકત કઈ બનશે? ટૂંકા ગાળાની મૂડી મિલકત. તો અન્ય મૂડી મિલકતોને 24 માસનો પણ સમયગાળો લાગુ પડે છે. તો અમુક મિલકતો એવી હોય છે મિત્રો કે એ મિલકતોને 24 માસ સુધી કે તેથી વધુ કર ભરનાર શખ્સ ધારણ કરી રાખે તો તે મૂડી મિલકત લાંબા ગાળાની મૂડી મિલકત કહેવાય. અને 24 માસ પહેલાં જ વેચી નાખે તો એ મૂડી મિલકત ટૂંકા ગાળાની મૂડી મિલકત કહેવાશે. તો કઈ મૂડી મિલકતને 24 માસનો સમયગાળો લાગશે? તો 2 છે. એક તો જમીન અને મકાન અને બીજું છે બિન નોંધાયેલા શેર. તો મિત્રો, જે જમીન અને મકાન છે અને બિન નોંધાયેલા શેર છે એના માટે આપણે લાંબો ગાળો કે ટૂંકો ગાળો નક્કી કરવો હોય તો 24 માસનો સમય આપણે લઈશું. જો કર ભરનાર શખ્સ જમીન મકાન પોતાની પાસે 24 માસ કે તેથી વધુ સમયગાળા માટે પોતાની પાસે ધારણ કરેલી રાખશે તો એ જમીન મકાન લાંબા ગાળાની મૂડી મિલકત ગણાશે. પરંતુ જો 24 માસની પહેલાં જ કર ભરનાર શખ્સ એ જમીન મકાન વેચી દેશે તો એ જમીન મકાન ટૂંકા ગાળાની શું ગણાશે? મૂડી મિલકત ગણાશે. તેવી રીતે બિન નોંધાયેલા શેર 24 માસ કે તેથી વધુ સમયગાળા સુધી ધારણ કરી રાખે તો એ લાંબા ગાળાની મૂડી મિલકત, અને 24 માસની પહેલાં જ વેચી નાખે તો એ ટૂંકા ગાળાની મૂડી મિલકત ગણાશે. ત્યારબાદ આપણે અમુક મિલકતો છે એને 36 માસનો સમયગાળો પણ લાગે છે. એવી કઈ? તો કે ઉપરોક્ત સિવાયની તમામ મૂડી મિલકતો. જે ઉપર આપણને જે મૂડી મિલકતો જોઈ, કઈ મૂડી મિલકતો આપણે મિત્રો ઉપરોક્ત જોઈ? તો આપણે ઉપર સૌપ્રથમ તો આપણે ઉપર કઈ મૂડી મિલકત જોઈ? તો કે નોંધાયેલા શેર અને ડિબેન્ચર, ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડના યુનિટ,
ઝીરો કૂપન બોન્ડ અને યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના યુનિટ, આ 4 મૂડી મિલકત માટે આપણે 12 માસનો સમયગાળો ધ્યાનમાં રાખીશું કે એ લાંબા ગાળાની મૂડી મિલકત છે કે ટૂંકા ગાળાની મૂડી મિલકત, એ જાણવા માટે આ 4 જે મૂડી મિલકત છે એના માટે આપણે 12 માસનો સમયગાળો ધ્યાનમાં રાખશું. ત્યારબાદ કઈ આપણે મૂડી મિલકત જોઈ તો કે જમીન મકાન અને બિન નોંધાયેલા શેર. તો આ જમીન મકાન અને બિન નોંધાયેલા શેર માટે ટૂંકો ગાળો અને લાંબો ગાળો નક્કી કરવા માટે આપણે 24 માસનો સમયગાળોને ધ્યાનમાં રહીશું. તો આજે આપણને 6 પ્રકારની મૂડી મિલકત જે આપણને ઉપરોક્ત આપી છે, જેમાંથી 4 મૂડી મિલકત માટે 12 માસનો સમયગાળો અને 2 મૂડી મિલકત માટે 24 માસનો સમયગાળો છે. તો આ સિવાયની કોઈ પણ જે મૂડી મિલકત હશે ને મિત્રો, તેના માટે આપણે 36 માસનો સમયગાળો ધ્યાનમાં લઈશું. કેટલા માસનો? તો કે 36 માસનો આપણે સમયગાળો ધ્યાનમાં લઈશું. આપણે જો દાખલામાં જમીન મકાન આપેલું હોય મિત્રો, તો એ લાંબા ગાળાની મૂડી મિલકત છે કે ટૂંકા ગાળાની મૂડી મિલકત છે, એ જાણવા માટે આપણે કયો સમયગાળો લઈશું મિત્રો? 24 માસનો સમયગાળો લઈશું. તેવી રીતે આપણને જો દાખલામાં નોંધાયેલા શેર અને ડિબેન્ચર આપેલા હોય તો તેના માટે ટૂંકા ગાળાની મૂડી મિલકત છે કે લાંબા ગાળાની મૂડી મિલકત છે, તે જાણવા માટે આપણે 12 માસનો સમયગાળો મિત્રો ધ્યાનમાં લઈશું. તો આ સાથે આજનો આપણો વિડીયો લેક્ચર સમાપ્ત થાય છે. આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ મિસ્ટર બીકોમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.